गुड मॉर्निंग पेरेंट्स। नेक्स्ट एक्जाम्पल है स्वाध्याय 3.8 नंबर एक्जाम्पल, तो आप समझने प्रयत्न करिए। 3.8 नंबर जो एक्जाम्पल है एकदम सीम्पल एक्जाम्पल नहीं, अब हूँ बे एक्जाम्पल बनाई 3.8 ने 3.9, बहुत हार वेरी कम्पेरेटिवली एक्जाम्पल, तो तमने खबर पड़े तो बराबर है, अदरवाइज छोड़ी दे। प्रयत्न करजो पोता दीदी, इम्पोर्टंट एक्जाम्पल है बने पर टफ है। एक द्विमार्गी के रस्ता पर कार ए 36 किलोमीटर पर अवरनी झड़पे गति करे, द्विमार्गी रस्त हो आ रीते कार है ए, एनी स्पीड है 36 किलोमीटर पर आवर, 36 किलोमीटर पर आवर मैं फेरवी नाखेलू है मीटर पर सेकंड, लेकिन 10 मीटर पर सेकंड, तो कार ए आ दिशा में गति करे 10 मीटर पर सेकंड ना रीते। द्विमार्गी रस्त है, द्विमार्गी एक साधन जाए बीजु वाहन आई सके, टू लेन रोड है, एमा कोई कार ए छे एनो वेग आपने 10 मीटर पर सेकंड आपेलो छे। बीजो शू कहे छे, एक बीजानी विरुद्ध दिशा में 54 किलोमीटर नी समान झड़पथी दौड़ती कार बी अने सी कार ए सुधी पहुंचवानो प्रयत्न करे छे। अहींया एक कार छे ए छे बी, एनो वेग आ दिशा में छे बी बी, अने अहींया पण एक कार छे सी, एनो वेग आ दिशा में छे एनो बी सी, और एक रकम में लखी आपेलो छे कार बी और कार सी इन ऑपोजिट डायरेक्शंस, कार बी आम जाए तो कार सी आम आवे, पर बन्ने नो वेग केवो छे सरखो छे 54 किलोमीटर पर आवर एटले के 15 मीटर पर सेकंड, मतलब अहीं वी सी नी किंमत 15 मीटर पर सेकंड छे, वी बी नी किंमत पण 15 मीटर पर सेकंड छे। ओके, अहीं प्रश्न ए पूछ्यो छे, हवे जोईए आपणे शुं कहे छे। कोई एक क्षणे ए बी अथवा ए सी वच्चेनुं अंतर 1 किलोमीटर छे, अहीं ए थी बी नुं अंतर 1 किलोमीटर छे, ए ज रीते ए थी सी नुं अंतर पण 1 किलोमीटर आपेलुं छे, तो ए थी बी वच्चेनुं अंतर 1 किलोमीटर छे, ए थी सी वच्चेनुं अंतर 1 किलोमीटर छे, मतलब कार ए थी सी नुं अंतर अथवा बी नुं अंतर समान छे। पछी एवुं पूछ्यो छे, आ क्षणे कार बी नो ड्राइवर कार ए ने ओवरटेक करे ते पहला ओवरटेक करवानो विचारे छे, तो अकस्मात निवारण माटे कार बी नो लघुत्तम प्रवेग केटलो हशे? वेरी इंटरेस्टिंग क्वेश्चन्स, हवे समजो अहीं। हवे हुं तमने ए प्रश्न पूछू छुं, शुं छे रकम समझो तो ज एक्जाम्पल आवडशे। आ कार ए छे, मारी तरफे आ तरफ 10 मीटर पर सेकंडना वेगथी गति करे छे, अहीं बीजी बे कारो छे बी अने सी, बन्ने नो वेग 15-15 छे, वेग सरखो छे, कार सी ए तरफ जाय छे, कार बी ए पण ए तरफ जाय छे, पण कार ए सी तरफ जाय छे, तो कई कार सी पर पहला पहुंचे? फरीदी प्रश्न, आ बी अने सी कार माथी, फरीदी बी अने पी सी कार माथी कई कार ए पहला कार ए पासे पहुंचे? विचारो, चलो कार ए आ तरफ आवे छे, कार बी आ तरफ आवे छे, कार सी आ तरफ जाए छे, कई कार बी अने सी माथी कई कार कार ए पर पहला पहुंचे? सिंपल आंसर, सी कार। કેમ? કારણ કે એ આમાં આવે છે, સી આમ જાય છે, તો આ જલ્દી ડિસ્ટન્સ કવર કરશે, 1 કિલોમીટર ડિસ્ટન્સ જલ્દી કવર કરશે, જ્યારે આ બી અને સી, બી અને એ, તો એ આમ જાય છે, બી બી આમ જાય છે, મતલબ જલ્દીથી ડિસ્ટન્સ કવર નહીં થાય, તો કઈ કાર સૌથી પહેલા પહોંચે? સી કાર, તો અહીંયા સી કાર એ સૌથી પહેલા કાર એ ઓવરટેક કરશે, પરંતુ આપણે કાર સી ના પહેલા કાર બી ના ઓવરટેક કરાવવાની છે, નિયમ પ્રમાણે કાર સી પહેલાં એ આગળ આવશે, પરંતુ આપણે બીને એ આગળ પહેલાં પહોંચાડવાની છે, તો બીને પહોંચાડવી શું કરવું પડે? વેગ બદલાવવો પડે, મતલબ આને પ્રવેગિત ગતિ કરાવવી પડે, તમારે અહીંયા કારને કઈ ગતિ કરાવવી પડે? પ્રવેગિત ગતિ કરાવવી પડે, અને એટલા માટે અહીંયા કાર બીનો પ્રવેગ શોધવાનો છે। અહીંયા ગતિ કોણ કરશે? પ્રવેગિત કાર બી કરશે। કેમ કાર બી કરશે? કારણ કે કાર બીના વેગમાં વધારો કરવાનો છે, જેથી કાર બી જલ્દી પહોંચે સી કર, તો રકમ એવી રીતે આપેલી છે જેથી સમજણ જ ના પડે। તો હજી બરાબર સમજો, નિયમ પ્રમાણે એ કાર મારી તરફ આવે છે, સી કાર આમ જાય છે, સી કાર પહેલી પહોંચે કાર બી કરતા એ આગળ, પરંતુ મારા અહીંયા સી કરતા બીને પહેલાં પહોંચાડવાની છે, તો બીને પહોંચાડવાની હોય તો બીના વેગમાં વધારો કરવો પડે, વધારો કરો એટલે પ્રવેગ આવે, તો એ પ્રવેગ શોધવાનો છે। હવે અહીંયા સી કારને કેટલું અંતર કવર કરવાનું છે? 1 કિલોમીટર, બી કારને પણ કેટલું અંતર કવર કરવાનું છે? જેથી સમય 1 કિલોમીટર, તો આ પણ 1 કિલોમીટર છે, આ પણ 1 કિલોમીટર ડિસ્ટન્સ છે, આપણે ખાલી એટલું શોધી લો કાર સી એ કાર એ આગળ ક્યારે પહોંચે, તો
तो सौथी पहला कार ए सी माटे गणतरी करो। चलो आपण गणतरी स्टार्ट करिए। सौथी पहला कार सी माटे गणतरी करो। कार सी माटे तो सौथी पहला हूँ कार सी नो वेग शोधी नाखो। कार एनी सापेक्षे बराबर समझी लो जो अहीं कार सी नो वेग केटलो छे कार बी नो वेग केटलो छे तमारे एना आगळ नक्की करवानो एना आधारित नक्की करवानो एना सापेक्ष ना आधारित नक्की करवानो कारण तमारे बन्ने कारो ए आगळ पहोंचाडवानी छे। तो मतलब अहीं कार सी नो वेग कोनी सापेक्षे एनी सापेक्षे एटले सूत्र शुं थाय सूत्र आपणे खबर पड़े तो VCA नो मतलब VC माइनस VD। हवे डायरेक्शन नक्की करवी पड़शे कारण के एकनी दिशा आम छे एकनी दिशा आम छे। चलो सिम्पल छे આપણે આ દિશા માની લો પોઝિટિવ કહી દઈએ અને આ દિશા આપણે કહી દઈએ નેગેટિવ। તમારે જે નક્કી કરી શકો છો ચલો VC ની કિંમત કેટલી થાય તો VC ની કિંમત મારી તરફ એટલે નેગેટિવ એટલે કે 15 એટલે કે -15 અને BA ની કિંમત આ તરફ છે 10 પણ માઇનસ ના થાય પ્લસ થાય આ દિશા પ્લસ છે તો અહીંયા પ્લસ 15 પ્લસ ઇન માઇનસ એટલે 15 ને 25 40 થશે 40 મીટર પર સેકન્ડ। तो VCA નો વેગ તમને 40 મીટર પર સેકન્ડ મળશે। સમજતા હશો સોરી ભૂલ થઈ ગઈ મારી અહીંયા 15 નહીં આવો અહીંયા 10 આવશે। VA નો વેગ તો 10 છે અને 15 ને 10 25 થશે 25 મીટર પર સેકન્ડ આવશે। ઓકે ચલો આ તો સમજી ગઈ। હવે તમે વિચારો કાર સી અને એ વચ્ચેનું અંતર ચલો લખીએ કાર સી અને કાર એ વચ્ચેનું અંતર એ અંતર કેટલું આપેલું છે 1 કિલોમીટર પણ અહીંયા મીટરમાં છે 1 કિલોમીટરનો મતલબ કેટલો થાય 1000 મીટર। તો કાર સી અને કાર એ વચ્ચેનું અંતર 1 કિલોમીટર કે 100 એટલે કે 1000 મીટર થશે આપણ સમજણ પડે। મતલબ જે મેઇન પ્રશ્ન છે અહીંયા છે કાર સી ને કાર એ સુધી પહોંચવા માટે લાગતો સમય કેટલો થાય તો સમય બરાબર સૂત્ર શું થાય અંતર ભાગ્યા વેગ સૂત્ર થાય અંતર ભાગ્યા વેગ। તો અંતર કેટલું છે 1 કિલોમીટર મતલબ 1000 મીટર અને વેગ કેટલો છે -25 એટલે 25 તો 25 ચોક 100 એટલે અહીંયા જવાબ આવશે 40 સેકન્ડ। અહીંયા નેગેટિવ આવો આમ તો નેગેટિવ લેશો તો નેગેટિવ આવો પણ સમય કદી નેગેટિવ હોય આનો અર્થ શું થાય જુઓ 40 સેકન્ડ સમય લાયા કયો સેકન્ડ સમય લાયા કાર સી ને કાર એ સુધી પહોંચવા માટે કાર સી ને કેટલો સમય લાગશે એ સુધી પહોંચવા માટે 40 સેકન્ડ પણ આપણે તો કાર બી ને વહેલા પહોંચાડવાની છે એનો મતલબ એ થયો કે જો તમે 41 સેકન્ડનો ઉપયોગ કરશો કાર સી ને કાર એ સુધી પહોંચવા માટે 40 સેકન્ડ લાગે મતલબ તમારી કાર બી 40 સેકન્ડ પહેલા અહીં આવી જવી જોઈએ તમારી કાર બી 40 સેકન્ડ પહેલા એ આગળ આવી જવી જોઈએ જો નહીં આવે તો એ વખતે અહીંયા સી કાર આવી ગઈ હશે તો સીના પહેલા બી કાર પહોંચાડવાની છે સીના પહેલા બી કાર પહોંચાડવાની છે તો મતલબ સી 40 સેકન્ડ લે છે તો 40 થી ઓછા સમયમાં બી કાર અહીં આવી જશે તો કાર બી માટે વાત કરો ચલો સૌથી પહેલા તેનો વેગ શોધી નાખો તો આપણે લખીએ કાર બી નો કાર એની સાપેક્ષે વેગ તે આપણને સૂત્ર આવડે છે બી નો વેગ એની સાપેક્ષે મતલબ સૂત્ર થાય VB માઇનસ VA VB ની કિંમત કેટલી છે આ દિશામાં 15 પોઝિટિવ છે ખબર છે માઇનસ VA ની દિશા પણ આ દિશામાં છે આ દિશા પોઝિટિવ છે એટલે કે 10 મતલબ 15 માંથી 10 જાય જવાબ આવો 5 મીટર પર સેકન્ડ। ઓકે તો આમાં તો કોઈ પ્રોબ્લેમ નહીં પણ કાર બી કઈ ગતિ કરે છે પ્રવેગી ગતિ કરે છે પ્રવેગ છે એમાં ધેરફોર અચળ પ્રવેગી એના માટે અચળ પ્રવેગી ગતિના સમીકરણ વાપરી શકો x is equal to v0t plus 1/2 at² હવે તમે વિચારો x એટલે અંતર સ્થળાંતર તો કાર બી કેટલું સ્થળાંતર કરશે અહીંયાથી અહીંયા પહોંચાડવાનું 1 કિલોમીટર 1 કિલોમીટર મતલબ 1000 મીટર is equal to v0 v0 એટલે કોનો વેગ તમે કોની વાત કરો છો b ની તો b નો વેગ એની સાપેક્ષે કેટલો છે શરૂઆતમાં 5 તો 5 અહીંયા ઘણા લોકો 5 ની જગ્યાએ આરે વેગ લખી દેશે 15 અંદર ના આવો તમારે એની સાપેક્ષે વેગ વાત કરવાની તો એ વેગ 5 આપેલું છે તો 5 જ લેવું પડે હવે તમારે કાર બીને અહીંયા કેટલા સમયમાં પહોંચાડવાની છે
तो कार सी पहुंचे ना पहला, कार सी 40 सेकंड में पहुंचे मतलब ऊंचा मुझे 40 सेकंड में पहुंचा नहीं तो अगर 40 थी ओछी तो आप डायरेक्ट टी की कीमत लेंगे 40 वन हाफ की जगह वन हाफ प्रवेग की जगह प्रवेग और टी की कीमत 40 नो वर्ग એટલે 1600 / 800 5×20 = 200 અને 1800 × 800 / 800 ઉડી જશે જવાબ આવશે 1 મીટર પર સેકન્ડ સ્ક્વેર કાર બી નો પ્રવેગ અહીંયા જે આપણને કીધું છે મુજબ કાર બી નો પ્રવેગ 1 મીટર પર સેકન્ડ સ્ક્વેર આવશે ખરેખર એક્ઝામ્પલ સિમ્પલ છે પણ તમારે સમજવું પડે ફરીથી સમજાવજો આ જે કાર છે ને એ 10 મીટર પર સેકન્ડના વેગથી આ તરફ જાય છે और सी आम जाए और बी आम जाए तो पहली कई कार आवे सी आवे तो सी ने ए पर पहुंचता कितना समय लगे छे गणतरी करी मुझे कितना समय आयो 40 सेकंड मतलब सी कार ए आगर 40 सेकंड में पहुंची जाए पर मारा तो बी ने पहुंचाड़वानी छे सी पहला मतलब 40 सेकंड में बी पहुंचा देवानी छे जो आना 40 सेकंड लागे तो ये 40 थी ओछी सेकंड में पहुंची जवी जो એટલે એપ્રોક્સિમેટલી 40 सेकंड में तो पहुंची जवी जो તો આને 40 સેકન્ડનો પહોંચવા માટે મારે આનો વેગ શોધવો પડે આની સાપેક્ષે શોધી નાખ્યો મેં પછી મેં અચળ પ્રવેગ ગતિનું સમીકરણ વાપર્યું કારણ કે આ અચળ પ્રવેગ ગતિ કરે છે આ તો અચળ વેગથી કરે છે અહીંયા વેગ અચળ છે જ્યારે અચળ પ્રવેગી ગતિ છે તો મેં સામાન્યતાનું સમીકરણ વાપરીને પ્રવેગ શોધી નાખ્યો જવાબ આવી ગયો પ્રયત્ન કરજો બરાબર 4 થી 5 વખત પહેલાં સમજો પહેલાં આ એક્ઝામ્પલ 4 થી 5 વખત સમજો પછી એને જાતે લખો રકમમાં વાંચીને જાતે લખો દરરોજ લગભગ વીકની અંદર દરરોજ પ્રેક્ટિસ કરો ત્યારે એક્ઝામ્પલ આવડશે તો 3.8 ટિપિકલ એક્ઝામ્પલનો એક છે સારો એક્ઝામ્પલ છે તૈયાર કરજો હવે સ્વાધ્યાય 3.8 પછી 3.9 નંબરનો એક્ઝામ્પલ એનાથી એ ટિપિકલ એક્ઝામ્પલ છે ચલો આપણે ટ્રાય કરીએ સોલ્વ કરવા જુઓ બે શહેર એ અને બી નિયમિત બસ સેવા દ્વારા જોડાયેલા છે બે શહેર છે આપણે બે શહેર લઈ લઈએ આ શહેર છે એ આ રીતે બસનો રૂટ છે ઓકે અને અહીંયા છે શહેર બી તો બે શહેર છે બસ સેવા દ્વારા જોડાયેલા છે પ્રત્યેક 30 મિનિટ પછી બંને બાજુ બસો દોડે છે મતલબ અહીંયાથી એક બસ દોડે છે અહીંયાથી પણ આ રીતે બસ દોડે છે પણ પ્રત્યેક 30 મિનિટ પછી મતલબ શું થાય જો માની લો કે અહીંયા પહેલી 30 મિનિટે બસ દોડે છે તો બીજી 30 મિનિટે અહીંયાથી દોડે છે ત્રીજી 30 મિનિટે અહીંયાથી દોડે છે ચોથી 30 મિનિટે અહીંયા દોડે છે પ્રત્યેક 30 મિનિટે મતલબ આ રીતે થયું તો પહેલી 30 મિનિટે બસ દોડી બીજી બસ 20 મિનિટે દોડી ત્રીજી બસ 30 મિનિટે દોડી ચોથી બસ 40 મિનિટે અહીંયા પણ પહેલી બસ 30 મિનિટે દોડી બીજી બસ 20 મિનિટે ત્રીજી 30 ચોથી 40 એ રીતે એક્સટેન્ડ કરી શકો ઇન શોર્ટ માની લો પહેલી બસ 2 મિનિટે દોડે છે 2 મિનિટે દોડી તો બીજી બસ 4 મિનિટે દોડશે એના પછી ફરીથી બીજી 6 મિનિટે દોડશે એના પછી ફરીથી 8 મિનિટે દોડશે બરાબર પ્રત્યેક 30 મિનિટે મતલબ અહીંયાથી 1 મિનિટ થી 2 મિનિટે દોડી બીજી 4 મિનિટ થશે એટલે ફરીથી 2 મિનિટ ઉમેરો ફરીથી બસ દોડશે ફરીથી 2 મિનિટ ઉમેરો ફરીથી બસ દોડશે એ રીતનો સમયગાળો અહીંયા 30 મિનિટ આપેલો છે 2 મિનિટ નહીં આપેલો જે તમારે શોધવો પડશે એક્ચ્યુઅલમાં રકમમાં છેલ્લે શોધવાનું કહેશે તો અહીંયાથી બસ દોડે છે અહીંયાથી પણ બસ દોડે છે ઓપોઝિટ ડાયરેક્શન્સમાં પણ પ્રત્યેક 30 મિનિટે ओके अगर रकम आसी सुगे छे एक व्यक्ति 20 किलोमीटर ની ઝડપે સાયકલ દ્વારા એ થી બી તરફ જઈ રહ્યો છે તો વ્યક્તિ કઈ તરફ જાય છે એ થી બી તરફ તો વ્યક્તિ નો વેગ સાયકલ સવાર છે અહીં આ રીતે જો સાયકલ સવાર છે આ એક વ્યક્તિ છે જે સાયકલ પર છે અને એનો વેગ એ થી બી તરફ એ થી બી પી એટલે પર્સન પર્સન એટલે વ્યક્તિ કેટલો આપેલો છે પર્સન નો વેગ આપણને આપેલો છે 20 કિલોમીટર પર અવર આનો વેગ આપણને આપેલો છે 20 કિલોમીટર પર અવર તો કોઈ એક વ્યક્તિ સાયકલ પર એ થી બી તરફ જાય એ થી બી તરફ એ આ દિશા થાય ઓકે એ પણ બરાબર છે પ્રત્યેક 18 મિનિટ પછી એક બસ તેની ગતિની દિશામાં જો એની ગતિ કઈ છે એ થી બી તરફ તો પ્રત્યેક 18 મિનિટમાં 18 મિનિટમાં એના એ થી બી તરફ જતી બસ મળે છે આ રીતે સાયકલ ચલાવતો ચલાવતો જાય છે તો એક 18 મિનિટ થયેલી એક બસ જઈ આ બાજુ બીજી 36 મિનિટ થયેલી બીજી બસ જઈ બીજી 18 મિનિટ થયેલી પાછી બસ જઈ પાછી 18 મિનિટ થઈ બસ જઈ તો પ્રત્યેક 18 મિનિટે આ દિશામાં બસ જાય છે અને પ્રત્યેક 6 મિનિટે તેની વિરુદ્ધ દિશામાં પસાર થાય છે તો 6 મિનિટે વિરુદ્ધ દિશા એટલે કે બી થી એ આ એ થી બી માટે છે અને આ બી થી એ માટે છે
समझता हशो मुझे कहूँ तो अँ बस सेवा समय टी के रस्ता पर दौड़ती बस की झड़प अचल रहा के शोध मतलब ये बे शू शोधवा क्या जो बस सेवा समय टी और बीजी वस्तु बस की झड़प आप धारो कि बी कही दी तो झड़प आ बे वस्तु आपने शोधवा कीधेली है मैं पहला कही दीदू का एक्जाम्पल सरल नहीं आम जुओ आ बे बस स्टैंड है एक बस आम आवे एक बस आम अँ बस प्रत्येक 30 मिनिटे निकले पहली 30 मिनिटे एक बस निकली बीजी 30 मिनिटे एक बस निकली बीजी 30 मिनिटे ए रीते आ बाजू हवे एक साइकल सवार आ तरफ जाए ए थी बी तरफ एनो वेट आप 20 किलोमीटर पर आवर हवे साइकल ज्यारे चलावतो होय साइकल ज्यारे चलावतो होय तो एना ए थी बी तरफ जती बसों केटले समय मळे छे दरेक 18 मिनिटे पहली 18 मिनिटे बीजी बस पछी बीजी 18 मिनिटे बीजी बस त्रीजी 18 मिनिटे त्रीजी बस चौथी 18 मिनिटे त्रीजी बस अने 6 मिनिटे प्रत्येक 6 मिनिट पहली 6 मिनिटे आ बाज बस जाई बीजी बीजी 6 मिनिटे पाछी आ बाज जाई त्रीजी 6 मिनिटे फरीथी आ बाज जाई तो 18 मिनिटे आम जाए छे अने 6 मिनिटे आम आवे छे ओके तो आपणे अहीं समझीए कि बस की झड़प कई रीते शोधाय अथवा बस सेवा समय कई रीते शोधाय चलो धारो आपणे सोल्यूशन करीए ए लखीए पहेला तो धारो कि बस की जे झड़प छे एने आपणे कही दईए 20 किलोमीटर पर आवर मतलब अहीं बस आ दिशा में जाए झड़प वी है अँ पर आ दिशा में बस जाए वी है झड़प में एकम राख्यो किलोमीटर पर आवर एटले मने सोल्यूशन करवामां तकलीफ ना पड़े बराबर कारण अहीं पण 20 किलोमीटर पर आवर में है चलो आटली वस्तु तो सरल है और सौथी पहली कंडीशन शू लेवानी जुओ तो आपणने अहीं खबर छे के अहीं बस केटला समय निकले छे प्रत्येक 30 मिनिटे बराबर तो आप लखी शकीए अहीं बस प्रत्येक टी मिनिटे टी मिनिटना कलाक केटला थाय जो 60 मिनिट एटले एक कलाक तो टी मिनिट एटले केटला कलाक आ टी मिनिटना कलाकमां केम फेरवुं छे कारण के आ किलोमीटर पर कलाकमां छे आ पण किलोमीटर पर कलाकमां छे तो मिनिट ना आवी जोईए कलाकमां फेरवो तो 60 मिनिट एटले एक कलाक तो टी मिनिट एटले केटला कलाक તમે તરત કહી શકો ટી મિનિટનો મતલબ થાય સાહેબ ટી ભાગ્યા 60 કલાક ઓકે ચલો આ તો સ્ક્રીનશોટ લઈને બાજુમાં લખી દેજો આઈડિયા આવ્યો છે તો એ બસ પ્રત્યેક ટી મિનિટે એ વી ઝડપથી એ થી બી તેમજ બી થી એ તરફ ગતિ કરે છે Therefore, बस ए कापेल अंतर केटलू थाय तमे समझी शको ए थी बी तरफे बी वेग थी जाय छे प्रत्येक टी मिनिटे बी थी ए तरफे बी वेग थी आवे छे प्रत्येक टी मिनिटे तो एटला माटे मैं लखी ए थी बी तरफे अने बी थी ए तरफथी तो बसे अहींया आटला समय में आटली झड़पथी केटलू अंतर कपाय तो अंतर बराबर सूत्र होय वेग गुण्या समय वेग केटलो छे बसनो वी गुण्या समय केटलो छे टी भाग्या 60 तो आ किलोमीटर कलाकमां छे अने आ किलोमीटर पर अवर में छे एटले अहींया अंतर छे मळशे किलोमीटर में समीकरण नंबर 1 आ सौथी महत्वनी वस्तु छे जुओ प्रत्येक टी मिनिटे बस ए थी बी तरफे जाय छे बी थी सी ए तरफे आवे छे तो एने कापेलू अंतर बराबर वेग गुण्या समय तो बसनो वेग वे वी અને સમય છે ટી બાય 60 જવાબ આવો વીટી બાય 60 ઓલ કિલોમીટર ચલો આ બરાબર છે હવે આપણે અહીંયા એથી બી તરફ જતી બસ માટે વિચારીએ હવે કઈ તરફ જવાની એથી બી તરફ જતી બસ કોના માટે વિચારવાનું સાયકલ સવારની સાપેક્ષે કેમ કારણ કે તમને અહીંયા જે 18 મિનિટ આપેલી છે સાયકલ સવાર એક્સપિરિયન્સ કરે છે ए थी बी तरफ बस जती बसो दर 18 मिनिटे जाए साइकल सवार नक्की करे छे तो हवे तमे ए थी बी तरफ अथवा बी थी ए तरफ नी गणतरी करो ए साइकल सवार माटे करो समझता हशो हुं जे कहेवा मांगु छुं चलो तो ए थी बी तरफ जती बसो माटे आपणे चर्चा करेली छे बराबर तो हवे आपणे आगळ विचारीए के अहींया बसनो साइकल सवारनी સાપેક્ષે વેગ કેટલો થાય મતલબ બસનો વેગ શોધો સાયકલ સવારની સાપેક્ષ
બસનો વેગ સાયકલ સવારની સાપેક્ષ સાયકલ સવારનો p કીધેલો છે પરસન મતલબ અહીંયા સૂત્ર થશે vb vp અબ બસનો વેગ આ તરફ છે a થી b કેટલો વેગ છે પહેલાથી ખબર છે બસનો વેગ b કીધો છે તો v vp એટલે કે સાયકલ સવારનો વેગ સાયકલ સવારે આ તરફ જાય છે તો માની લો કે આ દિશા આપણે પોઝિટિવ કરી દીધી અને આ દિશા આપણે નેગેટિવ કરી દીધી તો હાલ તો આ દિશામાં જાય છે એટલે પોઝિટિવ આવે એટલે vp ની કિંમત પ્લસ 20 આવે प्लस वीस ना माइनस माइनस वीस तो अँ वेग आई माइनस ट्वेंटी किलोमीटर पर आवर बराबर पची अ समय शोध जुओ समय टी क्यों समय जो साइकल सवार एक्सपीरियंस करा ए थी बी तरफ जती बसों अँ तब जो गणतरी करो छो ए थी बी मैं साइकल सवार एकॉर्डिंग बस की बात करो छो तो मैं साइकल सवार सापेक्ष बस ना वेग शोध ए थी बी तरफ जो પછી સાયકલ સવારની સાપેક્ષમાં એ થી બી તરફ જતી બસનો સમય જુઓ તો એ થી બી તરફ જતી બસનો સમય સાયકલ સવાર કેટલા સમયમાં શોધો છે 18 મિનિટમાં કે 18 મિનિટ છે મેં તમને શીખવાડ્યું 18 મિનિટને તમે 18 ને 60 વડે ભાગી નાખો એટલે કલાક ધેરફોર અહીંયા આપણે સીધું લખી શકીએ શું લખી શકાય કે બસે એ થી બી તરફ કાપેલ અંતર કેટલું अंतर એટલે સૂત્ર શું થાય વેગ ગુણ્યા સમય તો વેગ કેટલો આવ્યો છે 20 માઇનસ 20 ગુણ્યા સમય કેટલો આવ્યો છે 18 બાય 16 આના સમીકરણ નંબર 2 કહી દો સમજણ પડતી હશે હું જે કહું છું બરાબર ધ્યાનથી જુઓ હવે હું તમને એક પ્રશ્ન પૂછું છું અહીંયા શું લખ્યું મેં એ થી બી તરફ બસે કાપેલું અંતર એ થી બી તરફ બસે કાપેલું અંતર તો આ શું છે આ પણ બસે કાપેલું અંતર છે એ થી બી કહો બી થી એ કહો એ થી બી કહો અથવા બી થી એ કહો સરખું જ છે તો અહીંયા જે સમીકરણ એક છે એ પણ એ થી બી તરફ જતી બસો માટે કાપેલું અંતર છે અહીંયા પણ જે છે એ પણ એ થી બી તરફ કાપેલું અંતર છે મતલબ સમીકરણ એક અને બંને બે કેવા છે જો અહીંયા પણ અંતર છે અહીંયા પણ અંતર છે મતલબ સરખા છે તો સરખી લો ચલો એક અને બે સરખાવતા સમીકરણ એક અને બે સરખા હોય તો તમને સમીકરણ શું મળશે જુઓ VT by 60 is equal to V minus 20 AT by 60 સમીકરણ નંબર 3 સમીકરણ નંબર 3 સુધી તો કમ્પ્લીટ ખબર પડી જુઓ હું જે કહેવા માગું છું બરાબર સમજજો પ્લીઝ હવે આપણે આનાથી ઉલટું કરવાનું છે હવે આપણે A થી B તરફ ગયા એ રીતે B થી A તરફ આવો અને આના જ પ્રોસેસ આના જ 3 સ્ટેપ લેવાનું ચલો લખીએ અહીંયા લખીએ બી થી એ તરફ જતી બસમાં સૌથી પહેલા બસનો શું શોધવાનો વેગ તો બસનો સાયકલ સવારની સાપેક્ષે વેગ એટલે બસનો વેગ સાયકલ સવારની સાપેક્ષે આનો મતલબ શું થાય સાયકલ સવાર એટલે પી છે ને એટલે અહીંયા મતલબ વીપી માઇનસ વીપી થાય और जो बस कई तरफ जाए थे यहाँ बस कई तरफ जाए थे आ तरफ में वेग नेगेटिव है माइनस वी और वीपी की कीमत आ तरफ है व्यक्ति नो वेग आ साइकिल आ तरफ जाए तो पॉजिटिव है माइनस वीस माइनस कौन काटो तो वी प्लस 20 किलोमीटर पर आवर ओके पची अहीं समय कितनो लिया छे तो समय બી થી એ તરફ જતી બસો જે અહીંયા સાયકલ સવાર નોંધો છે 6 મિનિટ એટલે 6/60 કલાક મતલબ 1/10 કલાક ધેરફોર બસે બી થી એ તરફ જતા આ એને જ આખું લીધું છે કાપેલ અંતર સૂત્ર એને થાય વેગ ગુણ્યા સમય તો અહીંયા વેગ કેટલો આવ્યો બી પ્લસ 20 નેગેટિવ ગુણ્યા સમય 1/10 કિલોમીટર આ સમીકરણ નંબર થઈ ગયું 4 હવે બરાબર ધ્યાન આપો જુઓ અહીંયા આ સમીકરણ કહ્યું હતું એ થી બી તરફ જતી બસે કાપેલું અંતર અથવા બી થી એ તરફ જતી બી થી એ તરફ જતી બસે કાપેલું અંતર આ સમીકરણ છે અને આપણે છે મતલબ સમીકરણ જે 3 ને 1 સરખા આવ્યું હતું 2 ને 3 સરખા 1 સરખા આવ્યું હતું એ જ રીતે હવે 4 ને 1 સરખી શકો લખી શકીએ 4 અને 1 સરખાવતા
તમે સરખાવશો શું મળશે જુઓ સમીકરણ ચાર એક કયું છે પહેલા અરે વીટી બાય સિક્સટી ઇઝ ઇક્વલ ટુ ચાર કયું છે અરે વી પ્લસ ટ્વેન્ટી ગુણ્યા એક ભાગ્યા દસ અહીં નેગેટિવ ના આવે કારણ કે અંતર કદી ઋણ ના હોય બસ કદી ઋણ અંતર ના કાપો એટલે ઋણ બતાવી દીધું વાંધો નહીં પણ અહીંયા લખવાની જરૂર નહીં આ તમારું સમીકરણ નંબર થઈ ગયું ચાર સોરી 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 પાંચ હવે હજી સુધી મેં કશું શોધ્યું નહીં જુઓ પણ એક્ઝામ્પલ તમે બરાબર સમજો બહુ ટિપિકલ એક્ઝામ્પલ છે આવો કશું જ કરવાનું નહીં જુઓ અહીંયા તમારું આ સમીકરણ જે છે ને ત્રીજું અને આ પાંચમું બે સરખાઈ ગયા કેમ સરખાઈ કે જુઓ આ બાજુએ વીટી બાય સિક્સટી આ બાજુએ વીટી બાય સિક્સટી તો આ બે સરખા હોય જમણી બાજુ સરખી હોય તો ડાબી બાજુ સરખી જ થાય સરખાઈ દેશું જવાબ આવી જશે પણ મારે આ બ્લેકબોર્ડમાં ભૂસવું પડશે તમે સ્ક્રીનશોટ લઈ લેજો હું બ્લેકબોર્ડમાં થોડું ભૂસી મારીશ ઓકે તો હું અહીંયા લખી શકું સમીકરણ ત્રણ અને ચાર સરખાવતા ત્રીજું સમીકરણ શું છે જુઓ વી માઇનસ ટ્વેન્ટી 18 બાય સિક્સટીન ઇઝ ઇક્વલ ટુ આ ચોથું પાંચમું સમીકરણ વીટી બાય સિક્સટીન સોરી અહીંયા આ બાજુ લખવાનું છે વી પ્લસ ટ્વેન્ટી વન બાય ટેન ઓકે અહીંયા શું થશે જુઓ બંને સાઈડથી આ જીરો જીરો કેન્સલ છ કરી અઢાર એટલે અહીંયા ત્રણ વધશે ત્રણ ગુણી નાખો તો થ્રી વી માઇનસ સિક્સટી અહીંયા વધશે વી પ્લસ ટ્વેન્ટી આ વી આ બાજુ આવશે ટુ વી સિક્સટી પેલા આવી જશે એસી મતલબ વી બરાબર જવાબ આવશે ચાલીસ કિલોમીટર પર આવર મતલબ આ જે પ્રશ્ન પૂછ્યો હતો બસની ઝડપ શોધો તો બસની ઝડપ આવી ચાલીસ કિલોમીટર પર આવર હવે તમે વીની કિંમત સમીકરણ ત્રણમાં મૂકો અથવા પાંચમાં મૂકો તમને ટી મળી જશે એ પણ શોધી લઈશું સમીકરણ ત્રણ પરથી જો વીની જગ્યાએ કેટલી આવી કિંમત ચાલીસ ગુણ્યા ટી ખબર નહીં ડિવાઈડેડ સિક્સટી સિક્સટી વીની કિંમત ચાલીસ ઓછા વીસ મતલબ વીસ ગુણ્યા અઢાર બાય સિક્સટીન તો અહીંયા જો બંને બાકી સિક્સટીન સિક્સટીન કેન્સલ બરાબર ઝીરો ઝીરો કેન્સલ થશે તો અહીંયા ટી બરાબર શું હશે અઢાર દુ છત્રીસ ભાગ્યા ચાર નવ ચોક છત્રીસ એટલે જવાબ આવશે નાઇન મિનિટ અહીંયા જવાબ આવી જશે નાઇન મિનિટ તો મતલબ એક ટિપિકલ એક્ઝામ્પલ છે સાપેક્ષ ગતિનો અઘરો પણ પડશે પણ પ્રયત્ન કરવો પડશે તો આ બંને જે મેં આજે એક્ઝામ્પલ ગણાવ્યા બંને ટિપિકલ એક્ઝામ્પલો છે તમે પ્રયત્ન કરજો ચોક્કસ આવડશે પણ પ્રયત્ન તમારા સ્ટેજ ઉપર કરવો પડે ઓકે